3 દિવસ એટલે એમના સ્મરણમાં કર્યું છે. બરાબર ખવાય કે નહીં નિયમ પ્રમાણે શ્રાદ્ધ નું નથી જનરલ તો ઇન્ડિયા નથી રહેતા, વિદેશ રહે છે ને. અહીંયા મળતું છે ભારતમાં છે. તો કોઈના રિલેટિવ નથી. અમારે રિલેટિવ અમૃતભાઈ દાદુ છે એવું છે. ધર્મની ક્રિયા ના થઈ ધર્મની ક્રિયા પછી ના હોય મને ખબર નથી. સ્વામી પૂછ્યું હા પૂછો વાત કરી લો. વાત કરી આપણે प्रेमवती वृषांग जननम सन्नैक तीर्थाटनम दुष्कर्मो पशमं च साधु शरणम सद्धर्म संस्थापनम् हिंसावर्जित भूरियज्ञकरणम् मूर्ति प्रतिष्ठापनम् आर्यस्थापनमक्षराख्यगमम् सत्संगी सजीवनम् सत्संगी सजीवनम् ओम अवतारी श्री स्वामी नारायणाय नमो नमः। ओम श्री सहजानंद स्वामी नमो नमः। ओम श्री हरि कृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नीलकंठाय नमो नमः। स्वामीनारायण। શાસ્ત્રોમાં એમ કહ્યું છે કે મનુષ્ય જેવા વ્યક્તિની સોબત કરે એવો એને રંગ ચડે, એના સંગ તેવો રંગ। એટલે મનુષ્યએ હંમેશા જીવનમાં વિચારીને કોઈ પણ મનુષ્યનો સંગ કરવો જોઈએ। વિચાર્યા વગર ગમે તેનો સંગ કરાય નહીં। વ્યસની મનુષ્યનો સંગ કરો, તમે નિર્વ્યસની હો પણ વ્યસની મનુષ્યનો વિશેષ સંગ કરો તો તમને પણ વ્યસન કરતા પછી વાર લાગે નહીં। કારણ કે સંગની અસર વહેલી મોડી થાય અને એટલે કહેવત પડી કે રંગને વશ પાણી ને સંગને વશ પ્રાણી। શું કહેવત પડી? રંગને વશ પાણી અને સંગને વશ પ્રાણી। પાણીમાં તમે કોઈ પણ કલર નાખો તો એ પાણી એ રંગમાં પરિવર્તિત થઈ જાય। એવી જ રીતે સંગનું પણ છે। કોઈ પણ માણસને તમે કોઈ પણ મનુષ્યના સંગમાં મૂકો તો ધીરે ધીરે એનો રંગ લાગે અને એને વશ થઈ અને મનુષ્ય પણ એ પ્રમાણેનું આચરણ કરતા શીખી જાય છે। એટલે શાસ્ત્રમાં સંગ કરવામાં વિવેક રાખવાની વાત વિશેષપણે વર્ણન કરેલી છે। ભગવાને વચનામૃતમાં કહ્યું દેશ કાળ ક્રિયા સંગ મંત્ર શાસ્ત્ર દીક્ષા અને ધ્યાન
આ 8 જે પ્રમાણે જીવાત્માને પ્રાપ્ત થાય એ પ્રમાણે એની બુદ્ધિ થાય છે. એમાં પણ સંગ આવ્યું ચોથો. દેશ, કાળ, ક્રિયા અને સંગ. ચોથો નંબર સંગનો આવ્યો. એટલે આ જે પ્રમાણે મનુષ્યને મળે એ પ્રમાણે એની બુદ્ધિ થાય અને થાય. વૃંદાવનમાં એક સમર્થ સંત થઈ ગયા ઉડિયા બાબા કરી, એનો એક પ્રસંગ છે. હજારો એમના શિષ્યો હતા, ત્યાગી શિષ્યો પણ ઘણા, સમુદાય મોટો. એટલે એકવાર કોઈ ધનવાન સદગૃહસ્થ એમને ત્યાં આવ્યા અને એમને વિનંતી કરી કે અમારા ઘરે દીકરાનો લગ્ન પ્રસંગ છે, તો તમારી પધરામણી કરાવવી છે. તો કીધું, અમારે ત્યાં દીકરાનો લગ્ન પ્રસંગ છે એટલે તમારી પધરામણી કરાવવી છે. એટલે સંત વિચાર કરે છે કે પધરામણી તો કરીએ, પણ એની અસર શું થશે? સદગૃહસ્થને કહે છે કે મને આવવામાં બીજો કોઈ વાંધો નથી, બીજી કોઈ તકલીફ નથી. હું મારા સંતોના શિષ્ય મંડળ સાથે તમારે ત્યાં ઘરે આવું, તમારા ઘરે લગ્નનું રજૂભૂમિ વાતાવરણ હોય અને એ વાતાવરણમાં મારા ત્યાગી શિષ્યોનું મન સંસાર તરફ આકર્ષિત થઈ જાય તો મારામાંથી થોડા ઘણા શિષ્યો ખરી જાય, એનું કલ્યાણ બગડી જાય, એનો દોષ તમને લાગે. અને કદાચિત અમારો પ્રભાવ વધારે હોય, અમારી ભક્તિનો રંગ વધારે હોય અને અમે અમારા સંતોના મંડળ સાથે તમારા લગ્ન પ્રસંગમાં આવીએ અને એની અસર તમારા દીકરા ઉપર પડે અને દીકરાને વૈરાગ્યનો રંગ લાગી જાય અને એ અમારી બાજુ આવી જાય તો, એટલે સદગૃહસ્થ કે ના, આપણે પધરામણી હમણાં કરવી નથી, થોડા દિવસો પછી આપણે કરશું. તો કહેવાનો મતલબ શું છે કે સંતે શું કીધું કે સંગની અસર તરત જ થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે સંગ કરવામાં હંમેશા વિવેક રાખવો, જેનો તેનો સંગ ક્યારેય પણ કરવો નહીં. વચનામૃતમાં પણ તમે જુઓ, પાને પાને ભગવાને સંગનું મહત્વ બતાવ્યું છે. સંતો પણ કહે છે કે નિષ્દિન સંત સમાગમ કીજે. સંતનો સમાગમ કરવો, મન કરવો વચને, પણ બીજા કોઈ જીવનો સંગ કરવાથી કોઈ જીવને કલ્યાણના માર્ગમાં ફાયદો થતો નથી. ઉલટાનું નુકસાન થાય. જ્ઞાન શીખવું હોય એમાં પણ સત્સંગ અને કુસંગ ઓળખી અને સત્સંગ કરવો, તો જ સત્સંગમાં રહેવાય, તો જ દ્રઢ પાયો થાય. એ વગર સત્સંગમાં દ્રઢ પાયો થતો નથી. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી પોતાની વાતોમાં કહે છે કે જેને જ્ઞાનમાં કસર હોય એને શ્રીજી મહારાજ પૂછતા ગ્રહસ્થ હરિભક્તોને કે આ ભગતને કયા સાધુ સાથે હેત છે અને કયા સાધુ પાસે બેઠક ઉઠક છે, એમ તપાસ કરવાનું કહેતા. શું કામ તપાસ કરાવતા? એની સમજણ પરિપક્વ થવાની છે કે પછી સત્સંગમાંથી પડી જવાનો છે. એટલે ગુણાતીતાનંદ સ્વામી કે એકાંતિક સાધુ વિના બીજા કોઈને જીવને સાચું હેત કરતા આવડે નહીં અને બીજા હેત કરે તો એમાંથી મૂળવું અવળું થાય પણ સબળું થાય નહીં. એટલે આવી રીતે સંગ કરવામાં હંમેશા વિવેક રાખો. એક સરસ મજાનો પ્રસંગ છે કે કેવી રીતે સારા વ્યક્તિના સંગથી મનુષ્યનું જીવન પરિવર્તિત થાય છે. જેલો ચારણ કરી અને દાદા ખાચરના દરબારમાં એક મજૂર અમુક વર્ષોથી ઢોર દોવાની સેવા કરતો, નોકરી કરતો. ઢોર જે હોય દાદા ખાચરના એને દોવા માટે આવો. એને એક નાનકડી દીકરી હતી, એનું નામ હતું રૂપા. એટલે નાની દીકરી હોય એટલે માતા પિતાની સાથે જ હોય. માતા પિતા પણ એનું ખૂબ સાર સંભાળ રાખતા હોય એટલે છૂટી મૂકે
એટલે નાની દીકરી હતી એટલે પિતાજીની સાથે જ દરબાર ગઢમાં આવે. ઢોર ધોવાઈ જાય, દૂધના બહુ ઘરડા રૂપાબાઈ ભરી અને મોટી બા પાસે પહોંચાડે. આવી રીતનો નિત્યક્રમ. અને મોટી બા પાસે જાય એટલે થોડું નાનું મોટું કોઈ આટલું બધું દરબારગઢનું કામ હોય તો એ પણ કરે. મોટી બા પણ રાજી થતા અને આ રૂપાને નાનો મોટો પ્રસાદ હોય એ પણ જમાડતા અને કહેતા કે આ પ્રસાદ થોડો ઘરે પણ લઈ જજો અને ઘરના સભ્યોને પણ પ્રસાદ આપજો. રૂપાની ઉંમર નાની, પ્રસાદી ઘરે લઈ જાય, રાજી થાય અને ઘેર સૌને હરખથી પ્રસાદ વહેંચે. અને ધીરે ધીરે આ રૂપાબાઈનો જીવ મોટી બા સાથે હેતથી બંધાઈ ગયો. શું થઈ ગયું? એને ભગવાનના એકાંતિક ભક્તમાં સંતમાં હેત થઈ ગયું. પૂર્વજન્મમાં પણ યોગભ્રષ્ટ જીવ, અતિ મુમુક્ષુ જીવ. એટલે ધીરે ધીરે નેસડામાં રાત્રે નવરા થાય એટલે બીજી દીકરીઓ પણ ભેળા થાય અને મોટી બા જે દરબારગઢમાં ધર્મ સંબંધી સત્સંગની વાતો એમને કરતી, સંભળાવતી, એ બધી વાતો આ બીજી છોકરીઓને પણ કરે અને કહે કે આ મનુષ્ય દેહમાં જીવવાનું થોડું છે, માટે ભગવાન ભજવા હોય તો ઉપાધિ જાજી ભેગી કરવી નહીં. આપણે ઊંધું છે, જીવવાનું વધારે છે અને ઉપાધિ એ જાજી ભેગી કરવાની છે. એક હોટલ હોય તો બે હોટલ કરે, બે હોટલ હોય તો બીજા ગામમાં હોટલ કરે, એક ગામમાં હાચતું હોય તો બીજા ગામમાં ચાલુ કરે બિઝનેસ. સ્વામી આશીર્વાદ આપે, સ્વામી આશીર્વાદ. અરે પણ ભગવાન ભજને બાપા આ પરાણે આશીર્વાદ લઈ લે. એટલે શું કહે છે મોટી બા નો ઉપદેશ? શું કહે છે કે જીવવું થોડું હોય તો ઉપાધિ જાજી ભેગી કરવી નહીં. અને સ્ત્રીઓનો જન્મ એમાં ઉપાધિ વધારે, જન્મે ત્યારથી જ વેતરું કરવાનું શરૂ થઈ જાય. નાનપણમાં મા બાપ ભોજાઈ સાથે કામનો ઢસરડો કરવો પડે. લગ્ન થાય, સાસરે જાય તો સાસુ નણંદ પતિની સાથે ઘરનો ઢસરડો ચલાવવો પડે. પછી બાળક થાય તો એ શાંતિથી ભગવાન ભજાય નહીં અને એમાં ને એમાં જીવનું મન પરોવાઈ જાય. છોકરા ઉછેરવામાં રહીએ, એ મોટા થાય, એમના લગ્ન કરાવવા આપણે ગઢપણ આવે. વળી છોકરાના છોકરા થાય તો એને ઘોડીએ ભૂલાવાના, દૂરી તાણવાની. અને આમાં ને આમાં નિરાંતે ભગવાનની ભક્તિ થાય નહીં, જીવ નવરો પડે નહીં. ક્યાં જીવન પૂરું થઈ જાય પાણીના રેલાની જેમ એને ખબર પણ પડે નહીં અને અચાનક મૃત્યુ આંબી જાય અને ફટાક કરતા દેહનો ફૂગો તૂટી જાય અને આત્મા દેહથી અલગ થઈ જાય. જીવ સંસારની વાસનાથી વલવલે અને પશુ પંખી જેવી નીચી જાતિમાં એને પછી મનુષ્ય જન્મની પ્રાપ્તિ થાય, એની અધોગતિ થઈ જાય. માટે ભગવાન ભજવા હોય તો શું કરવું? ઉપાધિ ઓછી રાખવી. સાચું ખોટું? ઘણા અમારે હરિભગત છે, નામ ન દેવાય, રિટાયર્ડ થઈ ગયા હોય ને તો સાઈડમાં ચાલુ કરે. તમે હવે આ છોકરો તમારી છે, રિટાયર્ડ થઈ ગયા, ગવર્મેન્ટ ના પાડે છે, 58 થઈ ગયા, 60 થઈ ગયા, હવે મૂકી દો. તો કે પાર્ટ ટાઈમ જોબ કરી અને અહીંયા બેસવા જવું છું, અહીંયા નોકરી કરવા જવું છું. એટલે મેં કીધું ભલી છે તમારી. હવે પાછા કહે એમ કે અમે તો ધામમાં જવાના છીએ. શું કે અમે ધામમાં જવાના છીએ? ખબર નહીં કોણ એને સર્ટિફિકેટ આપશે ધામનું, એ તો ભગવાનને ખબર. એટલે આવું છે જીવનું. સાચું સુખ ક્યાં છે જીવને ખબર જ પડતી નથી. ભૌતિક સુખમાં, પંચ વિષયમાં સુખ માની બેઠો છે, પણ સુખ એમાં છે જ નહીં, આભાસી સુખ છે. સાચું સુખ ભગવાને પંચાળાના પહેલા વચનામૃતમાં બતાવ્યું કે ભગવાનનો કિંચિત સંબંધ પંચ વિષય કરીને જીવને સુખની અનુભૂતિ થાય. બાકી સુખ જેવું સંસારમાં ક્યાંય છે
નહીં. જ્યાં ત્યાં જીવવા માટે જીવાત્માને પછી ભટકવું પડે. આવી રીતે એ નાની દીકરી રૂપા બીજી એની સખીઓને વાત કરે છે. સાથે બેઠેલી એક ફૂલબાઈ બીજી બાઈઓને કહે છે કે રૂપા કહે છે એ વાત 100% સાચી છે. હું કીધું 99%, 90%, 80% ટકાવારી આપણે નક્કી કરીએ જ પાછા આપણી રીતે બુદ્ધિ પ્રમાણે. શું કીધું? 100% વાત સાચી છે. એમાંય આપણા ધણી તો ભોટ જેવા ઢોર સાથે આખી જિંદગી વ્યતીત કરે અને ઢોર સાથે ઢોર જેવા થઈ ગયા છે. સીમાડામાં ભટક્યા કરે, ધર્મ નિયમની કઈ ખબર પડે નહીં, ભક્તિની કઈ ખબર પડે નહીં. કુવામાં હોય તો વેડામાં આવે. એટલે આપણી પ્રજામાં પણ ધર્મના કે ભક્તિના સંસ્કાર રેડાય એવી કોઈ શક્યતા લાગતી નથી. એટલે બીજી સખીઓ પણ ફૂલબાઈની વાતમાં સૂર પુરાવે છે કે આ વાત સાચી છે. જેવો સંગ તેવો રંગ. આ જીવાત્માને અનાદિકાળથી સંસારનો જ સૂજે છે, બીજી ભક્તિ કરવાનો ક્યાં સૂજે છે? યાદ આવતું નથી, મરે ત્યાં સુધી યાદ આવે નહીં. બીજી સખીઓ કહે છે પણ રૂપા તારા ભાગ્ય બહુ સારા કહેવાય કે તને નિત્ય ગઢપુર દરબારગઢમાં જવાનો અવસર પ્રાપ્ત થાય. ભક્તિનિષ્ઠ એવા જીવુબાનો તને નિત્ય સંગ થાય છે, જેના પરિણામે તને આવું જ્ઞાન સિદ્ધ થયું. નહીં તો તારી હાલત અમારે જેવી જ હોત. જીવનના છેલ્લા શ્વાસે પહોંચેલા હોય એને પણ તમે ઉપદેશ આપો કે ભગવાનની ભક્તિ કરો તો એને એની પણ અસર થતી નથી. તમે જુઓ ચોટે કેટલા બેઠા હશે, ફૂડલા કેટલા તોડતા હશે, સાંજ પડે રાત પડે. મંદિરમાં અડધો કલાક ભગવાનની ભક્તિ ધૂન કરવાનું કીધું હોય તો સૂજે નહીં. શું કામ? પુણ્ય ઘટે છે અને બીજું એને કોઈ જ્ઞાન સાચું પીરસવા વાળું મળ્યું નથી. અને મળ્યું હશે તો એ વાતની એને અસર થતી નથી. એટલે રૂપા બીજી ગામની મોટી ઉંમરની ભાઈઓને પણ ઉપદેશ આપે. પણ ડોસીઓ એમ કહે રૂપાને કે છોડી, તને કઈ ખબર પડે નહીં, આવી ભક્તિ અને વેવલાઈ આપણને શોભે નહીં. જો રૂપાને ઊંધો ઉપદેશ આપે અને કહે છે કે રૂપા તું નાની છે, હજી જો આ ઉંમરમાં જ તું ધર્મ ધ્યાન જ્ઞાનમાં રહી જઈશ તો સંસારથી અળગા થઈ જઈશ અને પછી આ સંસારમાં સુખપૂર્વક જીવી શકીશ નહીં. પણ રૂપાબાઈ તો જાણે જ્ઞાન અવતાર ગાર્ગીનો જ અવતાર હોય એમ કહે કે અરે ઈ વખત ગયો, કે સમય હવે નથી. મારો મનકો અવતાર મૂંગો મને મળ્યો છે, ભગવાને આપ્યો છે, એ મારે ભગવાન ભજી અને મારો જન્મારો સુધારી લેવો છે. બાકી તો કૂતરા બિલાડા 84 લાખ યોનિની ખાડ તો પડી જ છે. એમાં કઈ એપ્લિકેશન ભરવી પડતી નથી. ઇટ્સ ઓટોમેટિક. દેહ પડે અને જ્યાં જેની વાસના હોય એ પ્રમાણે એને ગતિ મળી જ જાય. એના માટે કોઈ એપ્લિકેશન ભરવી પડતી નથી. એમાં જીવાત્મા જીવે જ છે. અને એમાં કેવું મોત આવે? સારું આવે. હડપ હડપ કરતા મરવું પડે અને અતિશય દુઃખ ભોગવવું પડે. એ બહુ વસમું કહેવાય. માટે આ મનુષ્ય જન્મ ભગવાને આપ્યો છે, ભગવાનની ભક્તિ કરી અને ભગવાનના ધામના અધિકારી મારે થઈ જવું. પણ એક ડોસી રૂપાબાઈની વાત પર છણકો કરતા કહે છે કે મારી છોડી ઉંમરે નાની છે પણ વાતો બધી ગૂંચવણ ભરી કરે છે. કેતા અમારું મન છે એ હા પાડી શકતું નથી. વાત સાચી લાગે છે પણ મન હા પાડતું નથી. અત્યારે તો ઠીક છે પણ થોડા દિવસ પછી જ્યારે મેંથડી ગામે જશે અને વ્યવહારની ખબર પડશે ત્યારે એને શાન ભાન આવશે અને આ ભક્તિ ભજન ધર્મ ધ્યાન બધું ભૂલી જશે. આવી રીતે મનથી હળવા શબ્દો કાઢી અને નેસની ડોશીઓએ રૂપાની વાત હસી અને કાઢી નાખી. એનો ઉપદેશ કઈ લીધો નહીં. મોત તો એમને નજીક હતું. એમનો ઉપદેશ લેવાનો હતો અને લીધો નહીં અને પાછો દઈ દીધો. તમારું તમને. હા પ્રદીપભાઈ
મંદિરમાંથી કાંઈ લઈ જવાય નહીં, અને સંતોની વાત તો લઈ જ ન જવાય. એટલે આ રૂપાભાઈ તો લાઠી પાસેના મેથડી ગામમાં લગ્ન થયા, સાસરે ગયા. સાસરિયામાં 2 સાતીની જમીન, ધણીનું નામ હતું દેવાભાઈ, અને આંગણામાં પણ 50 ભેંસનું ખાંડું, એટલે ખૂબ સમૃદ્ધ ઘરે પરણાય. અંબાની સાથ જેવું મલકમાં થોડું 2-4 ગોવાળને દેવો ગઢવી સાચવવા માટે રાખતો. એની નીચે પણ નોકરો હતા, એના પતિએ નોકર રાખતા ઘરે. પરિવાર પેલો સંયુક્ત કુટુંબ, ભરચક પરિવાર. અને રૂપાભાઈ પણ સદગુણી હતા, એટલે છાસમાં પાણી વળે એમ ભળી ગયા. વાત આવે ને, છાસમાં પાણી વળે એમ ભળી જવું હોય તો પોતાનું અસ્તિત્વ ગુમાવી દેવું પડે. પણ અત્યારે તો સંયુક્ત પરિવારની વાત કરવા જેવી જ નથી. કરવા જેવી છે? સંયુક્ત ફેમિલીમાં રહેવું હોય લોઢાના ચણા ચાવવા જેવું કઠણ છે. કારણ કે સંયુક્ત પરિવારમાં રહેવું હોય તો એકબીજાના ઘસારા સહન કરવા પડે ને. સંયુક્ત પરિવારમાં રહેવું હોય તો એકબીજાના ઘસારા સહન કરવા પડે, અને સંયુક્ત પરિવારમાં રહેવાથી જ સમાજની વ્યવસ્થા જળવાય. એ વગર સમાજની વ્યવસ્થા ક્યારેય જળવાય નહીં. પણ લોકોને વાત ગળે ઉતરતી નથી. એટલે રૂપાભાઈ તો છાસમાં પાણી વળે એમ સાસરામાં ભળી ગઈ. અને રૂપાભાઈ પણ પોતે સાસુ, નણંદ, જેઠાણી સૌની સાથે સારો વ્યવહાર રાખે, સૌની સેવા કરે, ખટકો રાખી, અને ઘરની પણ સાર સંભાળ રાખે. એટલે સૌ એની સેવા જોઈ અને ઢીલા પડી જતા, અને એની સામે કઈ બોલી શકતા નહીં. પણ આ બધું જોયું એટલે કુસંગી જે આજુબાજુના હતા એને ગમ્યું નહીં. એટલે બીજી નેસડાની ભાઈઓ હતી બધી કહેવા લાગી, ત્યાં તો પિયરથી સ્વામિનારાયણનો સત્સંગ લઈ આવી છે, એટલે એના પરિણામે આ પોતાના વ્યવહારિક કામ સહેલાઈથી ઉકેલી દે છે. કંઈક મંત્ર જાણતી લાગે છે. કોઈ વળી એમ કહે કે આ નાનપણથી સ્વામિનારાયણ ધર્મની હેવાઈ થઈ ગઈ છે, એટલે એ બધું કામ કરે છે. પણ આને તો કઈ ફેર પડતો નહીં. મેથડીમાં રૂપાભાઈની તોલે કોઈ આવતું નહીં, અને રાત્રે નવરા થાય એટલે જે સરખી ઉંમરની બહેનો હોય એ ભેગી થઈને વ્યવહારની ને દિવસ દરમિયાન થયેલી ગતિવિધિઓની વાતો કરે. પણ આ તો શું કરે? ભગવાનની ભક્તિ અને ભગવાનના કીર્તન ગાય. કોઈનો ટહુકો વાગે એવો એનો મધુર અવાજ, એટલે બધાને ખૂબ આનંદ થાય. ધીરે ધીરે રૂપાબાઈએ પોતાના પતિને પણ સત્સંગ કરાવવાનો શરૂ કર્યું, અને પતિ દેવાને પણ ભગવાન ભજવાનો શીખવાડી દીધું. સંગનો રંગ લાગ્યો ને, જીવવાથી રૂપાને લાગ્યો, રૂપાથી કોને લાગ્યો? હવે એના ધણીને લાગ્યો. હવે તેનો પતિ પણ એના પડ્યા બોલ ઝીલવા લાગ્યો, કારણ કે એને થઈ ગયું કે વાત આ સાચી છે. એમ કરતા કરતા એકવાર બંને દંપતી સાથે મળી અને ગઢપુર સમૈયા કરવા માટે ગયા. અને પછી તો નિયમ રાખી લીધું, દર મહિને ગઢપુર પૂનમ ભરવા માટે જવું. એટલે બંને જણા ગઢપુર ગોપીનાથજી મહારાજના દર્શન કરવા માટે નિત્ય જવા લાગ્યા. મેથડી ગામના ઘેર ઘેર વાત ફરવા લાગી કે સ્વામિનારાયણ ભગવાને રૂપાભાઈની જેમ એના ધણી દેવાને પણ વશ કરી લીધો છે. બીજું કઈ સુધે નહીં. એમ તો વિચારે નહીં કે આ સારા રસ્તે ચાલે છે, પંચવર્તમાન પાડે છે, સારો સત્સંગી થયો, એવું તો કઈ સુધે નહીં. એટલે ગામ લોકો આવું કહેતા કે સ્વામિનારાયણ ભગવાને રૂપાભાઈની જેમ દેવાને પણ વશ કરી લીધો છે. ચોરે ચોટે આવી વાત થાય. પણ રૂપાના કારણે એના પતિ દેવાના જીવનમાં પણ પરિવર્તન આવ્યું. બીડી, તમાકુ, ચલમ બધા જ વ્યસન એણે એક ઝાટકે છોડી દીધા. એક ઝાટકે છોડવું હોય તો છૂટે, પણ ધીરે ધીરે છોડવાનું ચાલુ કરે તો છૂટે નહીં. એક ઝાટકે બધા જ વ્યસનો છોડી દીધા. અને એનું મિત્ર વર્તુળ પણ બદલાઈ ગયું, બેઠક બદલી ગઈ. પેલા જે બધા મિત્રો હતા કુસંગી, એ બધા મિત્રો પણ એને છોડી દીધા.
અને જ્યારે પણ ગામમાં સાધુ જોવે એટલે તરત જ ઘર ઢોર સંસાર વ્યવહારની ઉપાધિ મૂકી અને સાધુ પાસે ખડે પગે સેવામાં ઉભા રહી જતા. મૈત્રી ગામમાં કોઈ સંતો આવ્યા હોય મંડળ સાથે સત્સંગ કરાવવા માટે, તો ઘર વ્યવહારને છોડી અને તરત જ સેવામાં લાગી જાય. તેની સેવા જોઈ ઘણા તેને સલાહ આપતા કે દેવલા, આ તો શું કરે છે? બાપ દાદાની આટલી સમૃદ્ધિ તારી પાસે છે અને આ બધી જ સમૃદ્ધિ સાધુ સંતો પાછળ ટાળી દે છે. આ રાત દિવસ સાધુની સેવામાં પડ્યો રહે છે, આનાથી તને શું ફાયદો થવાનો? પણ દેવાભાઈને તો હવે સાચી વાત સમજાઈ ગઈ. કહે છે કે મને તો પ્રગટ પરમાત્માની પ્રાપ્તિ કરાવનારા આ સંતો છે અને એનો હું ત્યાગ કરીશ નહીં. અને ભગવાનનું દીધું જ હું ખાવું છું અને આગળ પણ એ જ સાચવશે, મારી આગલી પેઢીને પણ એ જ સાચવશે. અને તમે અમારી કઈ ચિંતા કરો નહીં, અમે તો ખાલી રખોપિયા છીએ. ભગવાન અમારા ઘરના ધણી છે અને એ બેઠા છે, આજે બેઠા છે, કાલે બેઠા છે અને ભવિષ્યમાં પણ બેસવાના છે. માટે રખોપિયાને ભગવાનનો સાથ હોય એને કાળ કર્મ માયાની કોઈ કઈ બીક હોતી નથી. तुलसीदास जी પણ કહે છે, जितना तारा गगन में इतना शत्रु होए, कृपा होए रघुनाथ की तो बाल ना बाका. तो કહે છે तुलसीदास जी, जितना तारा गगन में આકાશમાં જેટલા તારાઓ દેખાય છે એટલા કદાચ શત્રુઓ હોય, અંતઃશત્રુઓ હોય, બાહ્ય શત્રુ હોય, પણ જેના ઉપર રઘુનાથ કહેતા પરમાત્માની કૃપા હોય એનો વાળ પણ વાંકો થાય. કાળ કર્મ માયા ધારે તો પણ એનું ગુંડું કરી શકે નહીં. અને વળી કહે છે દેવો કે જેણે આપ્યું છે એ સિવાય બીજો કોઈ દેવા વાળો પણ નથી અને લેવા વાળો પણ નથી. આપ્યું સમૃદ્ધિ ભગવાને છે, દીધી એમણે છે, લેવી હશે તો એ જ લેવાના છે, બીજું કોઈ લેવા વાળું પણ નથી. હવે આવું બોલે એટલે ગામના મનુષ્યોની આંખો પોળી થઈ જતી કે આ દેવો શું જવાબ આપે છે. આ તો સુરવીર સત્સંગી વિચાર કરતા કે એની પત્નીએ કઈ કૌતુક કર્યું લાગે છે ઘરમાં, નહીંતર આ પત્નીનું આવું કઈ માનતો નહીં અને આજે પત્ની કહે એમ કરે છે. જ્યારથી એની પત્ની એને ભગવાનના ભજન તરફ વાળી દીધો છે ત્યારથી એના જીવનમાં પણ કોઈ જાતની આર્થિક પણ કોઈ વિટમણાઓ આવતી નથી, કોઈ ખોટ પડતી નથી, વ્યવહારમાં પણ કઈ તકલીફ પડતી નથી. ચડતો અને ચડતો એનો રંગ રહે છે. પણ ગામમાં ઉકરડો તો હોય જ, બગીચો હોય ત્યાં બાજુમાં જ ઉકરડો હોય એટલે ગામમાં બધા સત્સંગીના ઈર્ષાણુ લોકો હોય એટલે ખણખોડિયા પંચાયત કરતા છાના માના થઈ જાય. થોડી વાર પંચાયત કરે પછી એની વાતો કરતા બંધ થઈ જાય. ખાઈ ગાય ની ઓલા દેવાને અસર થાય નહીં. એક વખત વચન સિદ્ધ સદગુરુ ગોપાળાનંદ સ્વામી પોતાના મંડળના 4 સંતોને લઈ અને મેંદરી ગામના પાદરે આવ્યા. દેવાને ખબર પડી કે ગામના પાદરથી સંતોનું મંડળ જાય છે. તરત જ દેવો આવ્યો, આડો ઉભો રહી ગયો. સદગુરુ ગોપાળાનંદ સ્વામીને કહે છે કે સ્વામીજી એમને એમ જવાશે નહીં, અમારા ગામની સીમ પાસે આવ્યા છો માટે ઘરે આવી અને પધરામણી તો કરવી જ પડશે. સદગુરુ ગોપાળાનંદ સ્વામી તો વચનસિદ્ધ અંતર્યામી પુરુષ જાણી ગયા કે દેવાનો ભાવ સાચો છે, ઉપરથી ખાલી સારું લગાડવા માટે કહેતો નથી. તરત જ સ્વામીના ઘરે પધાર્યા, બપોરનો વિશ્રામ કર્યો, પછી આગળ જે ગામ સત્સંગ કરાવવા માટે જવાનું હતું ત્યાં ચાલ્યા. દેવો પાદર સુધી વળાવવા માટે ગયો અને કહે છે કે સ્વામીજી હવે મને આ મનુષ્ય જન્મનું ખરું કર્તવ્ય શું છે એનું સાચું ભાન થઈ ગયું છે. આ ધન વૈભવ માયા બધું ક્ષણભંગુર છે, નાશવંત છે. મારા પૂર્વ જન્મના કંઈક પુણ્ય હશે જેના પરિણામે ઘરનું માણસ સત્સંગી મળ્યું. તો કહે છે એક પૂર્વ જન્મના મારા પુણ્ય ઉદય થયા એટલે પત્ની ધર્મપત્ની સત્સંગી મળી ગયા અને મને ભગવાન ભજવાનો સાચો માર્ગ દેખાડ્યો, સાચી દિશા બતાવી. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ દેવાની વાત સાંભળી અને રાજી થયા અને કહ્યું કે હા દેવા,
દેવ યોગે આપણને કર્મ ટાળવા સામેથી જ ભગવાન દયા કરી અને એવા સંજોગો ઊભા કરી દે છે. ભગવાન તેના ઉપર કૃપા કરે અને સાચા સંતનો યોગ કરાવે. માટે હવે ગાફલ રહેવું નહીં, જીવન પંથમાં આડાઅવળા અથડાવવું નહીં અને માનવ દેવનું મૂલ્ય જે તને સમજાણું છે એમાં ક્યારે પણ ફેર સમજણમાં થવા દેવો નહીં. તારા ધર્મ પત્નીના સંસ્કારે તને અને તારા કુટુંબને, તારા કુળને અક્ષરધામનો પરવાનો મળી જશે. કીધું અક્ષરધામ જવાનો પરવાનો મળી જશે. આવી રીતે સદગુરુ ગોપાળાનંદ સ્વામી આશીર્વાદ આપી અને ત્યાંથી ચાલતા થઈ ગયા. તમે જુઓ તો કહેવાનો તાત્પર્ય શું છે? સંગ. તમે જુઓ સંગનો રંગ લાગ્યો ને, ક્યાંથી શરૂ થયું? જીવુભાથી શરૂ થયું. તો પછી મેંથલી ગામમાં એના સાસરે પણ સત્સંગ કરાવ્યો. એટલે સંઘની અસર વહેલી મોડી ચોક્કસ થાય અને આ માટે સત્સંગીએ તો ખાસ વિચારીને જ સંગ કરો. કુસંગીનો સંગ કરવો નહીં. કુસંગીના શબ્દો કાનમાં પડી જાય તો માંડ થોડો ઘણો સત્સંગ થયો એ પાછો જીરો ઉપર પહોંચી જાય. પગથિયા ઉતરતા વાર લાગે કે ચડતા વાર લાગે? પ્રેક્ટિસ કરી જોજો એકવાર, ટ્રાય કરી જોજો. ચડતા વાર લાગે કે ઉતરતા? ચડતા જ વાર લાગે, ઉતરતા વાર લાગે નહીં. જો વિશ્વાસ ન હોય તો પ્રેક્ટિકલ કરી લેજો. એમાં સત્સંગનો માર્ગ એવો છે કે એમાં આગળ વધવું હોય તો આખા જીવનની સાધના જોઈએ અને એમાં પાછા પડવું હોય તો એક સંકલ્પ પણ કાફી છે. મંદિર નથી જવું, ભગવાન નથી ભજવા, ડુંગળી લસણ ખાવાનું ચાલુ કરી દે તો પછી સત્સંગ પૂરો થઈ જાય. તો ત્યાંનો ત્યાં કલ્યાણનો સાઈડમાં રહી જાય પછી. એટલે ભગવાનના ભક્તોએ ખાસ સત્સંગ કરવામાં પણ વિવેક રાખવો. તમે જુઓ સંતની આપણે વાત કરી, સંતને કેટલો વિવેક હશે કે મારે કેવા પ્રસંગમાં જવાય અને ન જવાય. આમ તો શાસ્ત્રમાં લખ્યું કે સાધુ સંતોએ ગ્રહસ્થના માંગલિક પ્રસંગોમાં જવું જોઈએ નહીં, એ અમંગલ રૂપ છે. તો એ સંત યુક્તિ કરી અને એવો જવાબ આપ્યો કે સામેથી જ સદગ્રસ્તે ના પાડી દીધી કે હમણાં આવવું યોગ્ય નથી. તમે જો એટલો વિવેક તો સાધુમાં હોવો જોઈએ. તો સાધુ અત્યારે ખેંચાઈ જાય, ખબર પડે હરિભક્તો કે ખેંચાયા કરે તો સાધુ નો કલ્યાણ બની જાય. સાધુ ભગવાન ભજવા ત્યાં બીજા વાળે ચડાવી દે. એટલે વિવેક તો બધી જગ્યાએ રાખવો પડે. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી પ્રેમ શ્રી ધરમ સર્વદેવ ભક્તિ ધર્માત્ મજમ વાસુદેવ હરે કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ પદે. સહજાનંદ સ્વામી મહારાજની આજના સંધ્યા સભાના યજમાન મંડળે જેમને લાભ લીધો તેનો પ્રભુ શ્રી અમૃતભાઈ પ્રભુભાઈ પટેલ ઈટાળવા સ્વામી શ્રી પાસે વધારશે. સ્વામી એમને આશીર્વાદનો હાર પહેરાવશે. દેવ આચાર્ય સંત સત્સંગની ખૂબ સારી સેવા એમનો સમગ્ર પરિવાર કરે છે અને જે વિશેષ સેવા કરે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. એમના ભાઈ શૈલેષભાઈ એ પણ પધારે. ઘનશ્યામ મહારાજની જય. હરિ કૃષ્ણ મહારાજની જય.
Hare